હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું 26 માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. સૌથી પહેલાં તો 5 ક્વેશ્ચન તમારા રિવિઝન માટે જેનો જવાબ આપ સૌએ કોમેન્ટમાં આપવાનો છે. તો વિડીયોને પોઝ કરી ક્વેશ્ચનના આન્સર લખવાનો પ્રયત્ન કરજો. પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ કિડની દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બંને સેમ થઈ ગયા છે અહીંયા. બીજો ક્વેશ્ચન છે, તમને થોડોક બનાવીને કહી દઉં. હાલમાં જ મૈત્રી સેતુ છે, આ બ્રિજનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું. મૈત્રી સેતુ બ્રિજ, બરાબર. તો એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેનો આ બ્રિજ છે, બરાબર. ભારતના કયા રાજ્યને બાંગ્લાદેશ સાથે જોડશે? ક્વેશ્ચન એવો છે. તો બીજો ક્વેશ્ચન છે, મૈત્રી સેતુ છે એ ભારતના કયા રાજ્યને બાંગ્લાદેશ સાથે જોડશે? ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે કે ફૂડ વેસ્ટ ઇન્ડેક્સ રિપોર્ટ છે હાલમાં જાહેર કરવામાં આવેલો, આ કોના દ્વારા જાહેર કરાયેલો? ચોથો ક્વેશ્ચન છે કે યુએન ક્રાઇમ કોંગ્રેસ એનું 2021ના રોજ કેટલામું સંસ્કરણ હતું? અને લાસ્ટ ક્વેશ્ચન, ઉત્તરાખંડના નવા મુખ્યમંત્રી કોણ બનેલું? આ તો આવડે, બરાબર. તો શરૂ કરીએ આજનો વિડીયો. 26 માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ સ્ટોપ ટીબી પાર્ટનરશિપ બોર્ડ છે એના ચેરમેન તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો સ્ટોપ ટીબી પાર્ટનરશિપ બોર્ડ એના નવા ચેરમેન તરીકે નિયુક્તિ કરવામાં આવી છે ડૉક્ટર હર્ષવર્ધનની. તો આન્સર આવશે ઓપ્શન બી, બરાબર. ટીબી દિવસ હતો 24 તારીખે, વર્લ્ડ ટીબી ડે હતો, બરાબર. તો એ પણ યાદ રાખજો, બરાબર. અને થીમ શું હતી ટીબી ડેની? ધ ક્લોક ઇઝ ટીકિંગ, બરાબર. તો હાલમાં જ વર્લ્ડ ટીબી પાર્ટનરશિપ બોર્ડ એના નવા અધ્યક્ષ તરીકે ડૉક્ટર હર્ષવર્ધનની નિયુક્તિ કરવામાં આવેલી છે, બરાબર. અને આજે આ સ્ટોપ ટીબી પાર્ટનરશિપ બોર્ડ છે એની રચના થઈ હતી. ક્યારે થઈ હતી? 2000ની સાલમાં. તો વર્ષ 2000માં છે સ્ટોપ ટીબી પાર્ટનરશિપ બોર્ડની રચના થઈ હતી અને હાલમાં એના નવા ચેરમેન તરીકે નિયુક્તિ કરવામાં આવી છે ડૉક્ટર હર્ષવર્ધનની. ટીબીને આપણે નાબૂદ કરવા માટેનો લક્ષ્યાંક રાખેલો છે 2025નો. ભારતે જે ટીબી નાબૂદ કરવાનો લક્ષ્યાંક રાખેલો છે એ 2025 સુધીનો રાખેલો છે, બરાબર. ત્યારબાદ આગળ વધશું તો થોડાક મહત્ત્વની નિયુક્તિની વાત આવી છે, તો આવી જ થોડીક મહત્ત્વની નિયુક્તિનું એક નાનકડું રિવિઝન કરીએ. તો ચર્ચામાં રહેલી હાલમાં જ થયેલી નિયુક્તિઓ આપણે ચર્ચા કરીએ. છેલ્લા 1 કે 2 મહિનાની અંદર જ આ બધી અપોઇન્ટમેન્ટ થયેલી છે. તો એમાં સૌથી પહેલી વાત કરું, નેશનલ હેલ્થ ઓથોરિટી અથવા તો ગુજરાતીમાં કહીએ તો એને રાષ્ટ્રીય સ્વાસ્થ્ય પ્રાધિકરણ, એના નવા અધ્યક્ષ બન્યા છે RS શર્મા. એશિયન ક્રિકેટ કાઉન્સિલના નવા અધ્યક્ષ બન્યા છે જય શાહ. નોર્મલી BCCIના અધ્યક્ષ હોય એ જ હોય આના અધ્યક્ષ, પરંતુ સૌરવ ગાંગુલીની તબિયત બરાબર ના હોવાથી જય શાહને નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરું તો સુભાષચંદ્ર બોઝની 125મી જન્મજયંતિની ઉજવણી માટે એક સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિના અધ્યક્ષ પહેલા હતા અમિત શાહ, હવે છે નરેન્દ્રભાઈ મોદી. ત્યારબાદ વાત કરું તો નેશનલ સેફ્ટી કાઉન્સિલ એના નવા અધ્યક્ષ અથવા તો ચેરમેન બન્યા છે SN સુબ્રમણ્યન. બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે અજય સિંઘ. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના બન્યા છે અજય માથુર. જો ખાસ યાદ રાખજો, બરાબર. અજય સિંઘ છે એ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના બનેલા છે અને અજય માથુર છે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના નવા અધ્યક્ષ બનેલા છે, બરાબર. ત્યારબાદ વાત કરું તો CBIના કાર્યકારી અધ્યક્ષનો પદભાર સંભાળ્યો છે પ્રવીણ સિન્હાએ, બરાબર. ત્યારબાદ હ્યુમન રાઇટ કાઉન્સિલ અથવા તો માનવ અધિકાર પરિષદ એની એડવાઇઝરી કમિટીના નવા અધ્યક્ષ તરીકે નિયુક્તિ થઈ છે અજય મલ્હોત્રાની. તો આ 3 અજય છે, ખાસ યાદ રાખજો. સિંઘ, માથુર અને મલ્હોત્રા ત્રણેય ખાસ મહત્વના છે, કન્ફ્યુઝન ના થઈ જાય. ત્યારબાદ NCSCના નવા અધ્યક્ષ બન્યા છે વિજય સંપાલા. NCSC એટલે રાષ્ટ્રીય જનજાતિ આયોગ, એના નવા અધ્યક્ષ બન્યા છે વિજય સંપાલા. ત્યારબાદ ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયા એના નવા અધ્યક્ષ બન્યા છે દુષ્યંત ચૌટાલા. ત્યારબાદ IOC ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના અધ્યક્ષ બન્યા છે થોમસ બાક. પહેલાં પણ હતા, ફરી વખતે ચૂંટાઈ આવ્યા છે. નાબાર્ડ અને આ પ્રકારના નવા અધ્યક્ષ છે ચિંતાલા ગોવિંદુ રાજુલુ. અને ભારતીય બધિર ક્રિકેટ સંઘના નવા અધ્યક્ષ છે સુમિત જૈન. તો આ બધા જ હાલમાં છેલ્લા 1 થી 2 મહિનાની અંદર ચર્ચામાં રહેલા છે. ફેબ્રુઆરીથી લઈને અત્યારે માર્ચ સુધીમાં ચર્ચામાં રહેલી નિયુક્તિઓ છે, તો ખાસ યાદ રાખજો. ત્યારબાદ વાત કરું તો બાંગ્લાદેશના સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આજે જ છે બાંગ્લાદેશનો સ્વતંત્રતા દિવસ, 26 માર્ચે. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ 26 માર્ચના રોજ છે બાંગ્લાદેશના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી, 26 માર્ચ 2021ના રોજ.
મુખ્ય અતિથિ બનેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ભારતની વાયુસેનાએ બાંગ્લાદેશને આ અવસર ઉપર છે 50મો એમનો સ્વતંત્રતા દિવસ છે, તો એ અવસર ઉપર ભારતની વાયુસેનાએ છે આલોએટ-3 નામનું એક હેલિકોપ્ટર પણ બાંગ્લાદેશને ભેટ આપેલું. આ સિવાય 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધને 50 વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર આ એમને ભેટમાં આપેલું હતું. 26 માર્ચ 2021ના રોજ બાંગ્લાદેશનો કેટલામો છે 50મો સ્વતંત્રતા દિવસ છે. બાંગ્લાદેશ આઝાદ ક્યારે થયેલું? 26 માર્ચ 1971ના રોજ. તો 26 માર્ચ 1971ના રોજ પાકિસ્તાનમાંથી અલગ થઈ બાંગ્લાદેશ એક અલગ દેશ બનેલો. ત્યારબાદ વાત કરું તો સ્વર્ણિમ જયંતિ છે 50મી, એટલે કે 50 વર્ષ પૂરા થવાના. તો આ સ્વર્ણિમ વિજય વર્ષ છે એની ઉજવણી કરવા માટે ભારતના 2 જહાજ છે બાંગ્લાદેશ પહોંચેલા. આ બંને જહાજનું નામ યાદ રાખશું, INS સુમેતા અને INS કુલિસ. તો બંને બાંગ્લાદેશ ગયેલા. મોંગલા બંદરે, બાંગ્લાદેશનું જે બંદર છે મોંગલા બંદર, ત્યાં પહોંચેલા. આ સિવાય મૈત્રી સેતુ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવેલું, જે ભારતના ત્રિપુરા રાજ્યને બાંગ્લાદેશ સાથે જોડશે. તો આજનો વિડીયોનો ક્વેશ્ચન પણ હતો, તે પણ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે હાલમાં જ વ્યાસ સન્માન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ વ્યાસ સન્માન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે શરદ પાગરેને. તો આન્સર આવશે ઓપ્શન ડી, શરદ પાગરે. તો કેટલામો વ્યાસ સન્માન છે? 31મો વ્યાસ સન્માન પુરસ્કાર છે, એનાથી સન્માનિત કરવામાં આવેલા છે શરદ પાગરેને. ઓકે, કઈ કૃતિ માટે સન્માનિત કરવામાં આવેલા છે? તો પાટલીપુત્રુ કી સમરાગી. પાટલીપુત્રુ કી સમરાગી આ એમની કૃતિ છે, જેમના માટે એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો 31મો વ્યાસ સન્માન પુરસ્કાર છે પાટલીપુત્રુ કી સમરાગી. આ કૃતિ માટે એમને શરદ પાગરેને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. ઓકે, આ પુરસ્કાર રૂપે કેટલા રૂપિયાનું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? તો 4 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. કેટલા? 4 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. અને આ પુરસ્કાર જાહેર કોણ કરે છે? કે બિરલા ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવે છે. 1991માં સૌ પ્રથમ વખત શરૂઆત થઈ હતી વ્યાસ સન્માન પુરસ્કારની. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આ પણ મહત્વનું. 67મો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો હાલમાં જ જાહેર થયા છે. નેશનલ ફિલ્મ એવોર્ડ હાલમાં જ જાહેર થયા છે, 67માં છે આ વખતે. એમાં હિન્દી ફિલ્મનો પુરસ્કાર કઈ? શ્રેષ્ઠ હિન્દી ફિલ્મ. આ પુરસ્કાર કઈ ફિલ્મને મળેલો? તો શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર મળેલો ચિછોરેને. તો આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ થોડાક ભાષાઓને રિલેટેડ પુરસ્કારો પણ આમાં જાહેર કરવામાં આવેલા છે. તો આ દરેક ભાષાઓ યાદ રાખશું, કેમ કે થોડીક બંધારણની ભાષાઓ છે આપણી. તો એના સંદર્ભમાં કદાચ ક્વેશ્ચન આવી જાય કે શ્રેષ્ઠ આસામી ફિલ્મ કઈ, બંગાળી ફિલ્મ કઈ, એવો ક્વેશ્ચન કદાચ જોવા મળે. આમાં નિર્માતાના નામ યાદ નહીં રાખીએ આપણે, કેમ કે એ એટલું બધું અગત્યનું નથી. ઓકે, આ જે આખું ટેબલ છે એમાં માત્ર આપણા માટે અગત્યનું છે એક તો કઈ ભાષાની ફિલ્મ છે, બરાબર, અને કોને મળેલી છે, કોને આ કઈ ફિલ્મને આ એવોર્ડ મળેલો છે. તો શ્રેષ્ઠ આસામી ફિલ્મનો એવોર્ડ મળેલું છે રોનુવા હુ નેવર સરેન્ડર. રોનુવા હુ નેવર સરેન્ડર એ શ્રેષ્ઠ આસામી ફિલ્મનો પુરસ્કાર એમને મળેલો છે. ત્યારબાદ ગુમનામી શ્રેષ્ઠ બંગાળી ફિલ્મનો એવોર્ડ મળેલો છે. ગુમનામી નામનું જે મૂવી છે એને શ્રેષ્ઠ બંગાળી ફિલ્મનો એવોર્ડ મળેલો છે. શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો એવોર્ડ મળેલો છે ચિછોરેને. ત્યારબાદ વાત કરું તો શ્રેષ્ઠ કન્નડ ફિલ્મનો એવોર્ડ મળેલો છે અક્ષીને. શ્રેષ્ઠ કોંકણી ફિલ્મનો એવોર્ડ મળેલો છે કાજરોને. ત્યારબાદ વાત કરું તો શ્રેષ્ઠ મરાઠી ફિલ્મનો એવોર્ડ મળેલો છે બાર્ડોને. શ્રેષ્ઠ મલયાલમ ફિલ્મનો એવોર્ડ મળેલો છે કલ્લાનોટ્ટમને. શ્રેષ્ઠ મણિપુરી ફિલ્મનો એવોર્ડ મળેલો છે ઈગી કોનાને. શ્રેષ્ઠ ઉડિયા ફિલ્મનો એવોર્ડ મળેલો છે સાલા બુદર બદલા અને કલીરા અતીતા, બંને મૂવીને મળેલો છે. ત્યારબાદ શ્રેષ્ઠ પંજાબી મૂવીનો એવોર્ડ મળેલો છે રબદા રેડિયો 2ને. શ્રેષ્ઠ તમિલ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે આંસુરાને, જેમાં એક્ટર ધનુષ છે. ધનુષને પણ શ્રેષ્ઠ એક્ટરનો પુરસ્કાર આપવામાં આવેલો છે. ત્યારબાદ બીજા પણ એમની સાથે એક વ્યક્તિ હતા જેમને આ શ્રેષ્ઠ એક્ટરનો પુરસ્કાર આપવામાં આવેલો હતો, એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. શ્રેષ્ઠ અભિનેત્રીનો કોને મળેલો હતો? કંગના રણાવતને. ત્યારબાદ શ્રેષ્ઠ તેલુગુ ફિલ્મનો એવોર્ડ મળેલો છે જર્સીને. આ સિવાય બંધારણીય અનુસૂચિમાં ના આવતી હોય એવી બધી ભાષાઓ જેને આ એવોર્ડની એવી ભાષાઓની ફિલ્મને પણ પુરસ્કારો આપવામાં આવેલા છે. જેમ કે શ્રેષ્ઠ છત્તીસગઢી ફિલ્મ છે એનો પુરસ્કાર આપવામાં આવેલો છે ભુલાન તમેઝને. શ્રેષ્ઠ હરિયાણવી ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવેલો છે છોરિયા છોરો સે કમ નહીં હોતી. શ્રેષ્ઠ ખાસી ફિલ્મનો એવોર્ડ આપવામાં આવેલો ઈવડુને. શ્રેષ્ઠ મિસિંગ ફિલ્મનો એવોર્ડ આપવામાં આવેલો અનુ રૂવાડને. શ્રેષ્ઠ પુનિયા ફિલ્મનો એવોર્ડ આપવામાં આવેલો કેન્જેરા નામની મૂવીને. અને શ્રેષ્ઠ તુલુ ફિલ્મનો એવોર્ડ આપવામાં આવેલો પિંગારાને.
તો આટલા મહત્ત્વના એવોર્ડ હતા જે આપણે યાદ રાખશું. આમાંથી તમે કદાચ એક પણ યાદ ન રાખો તો ચાલશે, પરંતુ આ 2 સ્લાઇડ ખાસ યાદ રાખવાની, પહેલી અને બીજી. એમાં તમારે ખાલી મૂવીનું નામ બરાબર અને કઈ ભાષાની ફિલ્મ છે આ 2 વસ્તુ યાદ રાખવાની છે ખાલી, બીજું કાંઈ યાદ રાખવાની જરૂરિયાત નથી. ત્યારબાદ આગળ વધીએ તો ક્વિક ન્યૂઝ જોઈએ. ક્વિક ન્યૂઝ પણ આજના એક મહત્ત્વના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વિક ન્યૂઝ છે આજના વિડીયોની અંદર. ફટાફટ આપણે ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝ. સૌથી પહેલો જ ક્વેશ્ચન છે, માર્ચ 2021 દરમિયાન જાહેર થયેલ મહિલા T20 રેન્કિંગમાં પ્રથમ સ્થાન પણ કોનું રહ્યું? પ્રથમ સ્થાન ઉપર ભારતની ખેલાડી રહી છે શેફાલી વર્મા. તો આન્સર આવશે શેફાલી વર્મા. ત્યારબાદ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારતનું કયું રાજ્ય 1 મે 2021થી મુખ્યમંત્રી ચિરંજીવી યોજના શરૂ કરશે? તો મુખ્યમંત્રી ચિરંજીવી યોજના શરૂ કરશે રાજસ્થાન, અને 850 રૂપિયા પ્રતિ વર્ષનું પ્રીમિયમ ભરવામાં આવશે આ યોજના અંતર્ગત, અને 5 લાખ રૂપિયાનું હેલ્થ કવર આપવામાં આવશે લાભાર્થીને. ત્યારબાદ ક્વેશ્ચન છે, તાજેતરમાં એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત છે કયા રાજ્યને દિલ્હી સાથે જોડવામાં આવેલું? તો સિક્કિમ રાજ્ય છે એને દિલ્હી સાથે જોડવામાં આવેલું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતમાં રાજ્યોની જોડી બનાવવામાં આવે છે એ અંતર્ગત. એના પછીનો ક્વેશ્ચન છે, ગ્રીકનો સ્વતંત્રતા દિવસ ક્યારે હતો? તો 25 માર્ચે હતો, ગઈકાલે ગ્રીકનો સ્વતંત્રતા દિવસ. ઇન્ટરનેશનલ સોલિડરિટી ડે પણ ગઈકાલે હતો. ત્યારબાદ તાજેતરમાં ઇન્ટરનેશનલ ડે ઓફ અનબોર્ન ચાઇલ્ડ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો ઇન્ટરનેશનલ ડે ઓફ અનબોર્ન ચાઇલ્ડ આની ઉજવણી પણ 25 માર્ચે કરવામાં આવેલી, બરાબર. તો આ પણ ખાસ યાદ રાખજો. ઇન્ટરનેશનલ વફેલ્સ ડે પણ આજે જ છે, તો એ પણ 25 માર્ચે હોય છે, તો એ પણ ખાસ યાદ રાખજો. તાજેતરમાં ઓફશોર પેટ્રોલ વેસલ જહાજ INS વજ્ર એને ભારતીય તટરક્ષક સેનામાં ચેન્નાઈ ખાતે સામેલ કરવામાં આવેલું છે. તો આ જહાજનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો બધું મોસ્ટલી આમાં ક્વેશ્ચનની અંદર ઇન્ક્લુડ કરી દીધું. જેમ કે આ INS વજ્ર છે કેવા પ્રકારનું જહાજ છે? તો ઓફશોર પેટ્રોલ પ્રકારનું જહાજ છે, અને આને ચેન્નાઈ ખાતે કમિશન કરવામાં આવેલું છે. ખાલી કહેવાનું એટલું છે કે આનું નિર્માણ કોણે કરેલું? તો નિર્માણ કરેલું રાબસન અને ટુબ્રોએ. તો ક્વેશ્ચન ખાસ ધ્યાનથી વાંચજો, બરાબર. આગળ વધશું. તાજેતરમાં સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધને કયા કેન્દ્ર શાસિતને ટીબી મુક્ત જાહેર કરેલો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર. તો લક્ષદ્વીપ કેન્દ્ર શાસિત પ્રદેશ છે એને ટીબી મુક્ત જાહેર કરી દીધો હાલમાં જ સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધને. અને આની સાથે જમ્મુ કાશ્મીરનો એક જિલ્લો છે જેનું નામ છે બુડગામ, એને પણ ટીબી મુક્ત જાહેર કરેલો. તાજેતરમાં IPLના ઓફિશિયલ પાર્ટનર તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો ન્યૂ ટાટા સફારીને IPLના ઓફિશિયલ પાર્ટનર તરીકે પસંદ કરવામાં આવેલું. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા છે દેશનું પહેલું FPO પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે? તો આ શરૂ કરેલું છે ઉત્તર પ્રદેશની સરકારે. નામ છે આ પોર્ટલનું UPFPO શક્તિ પોર્ટલ. તાજેતરમાં આસામ રાઇફલ્સના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી ગણવામાં આવેલી? તો હાલમાં જ આસામ રાઇફલ છે એનો 186મો રાઇઝિંગ ડે એની ઉજવણી કરવામાં આવેલી. તો 186મો સ્થાપના દિવસ હતો આસામ રાઇફલ્સનો. અને આસામ રાઇફલ્સના DG છે હાલમાં જ સુખદીપ સંગવાન, તો એ પણ યાદ રાખશું. ફટાફટ આજના આન્સર જોઈએ. વિશ્વ કિડની દિવસ ક્યારે ઉજવાયો? 11 માર્ચે. જે મૈત્રી સેતુ બ્રિજ છે એ બાંગ્લાદેશ અને ભારતનું ત્રિપુરા રાજ્ય બંનેને કનેક્ટ કરશે. વર્લ્ડ ફૂડ વેસ્ટ ઇન્ડેક્સ રિપોર્ટ 2021 છે જાહેર કરેલો UNEP. પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. તાજેતરમાં વર્ષ 2021ના રોજ કેટલામી UN ક્રાઇમ કોંગ્રેસનું આયોજન થયેલું? 14મી. અને ઉત્તરાખંડના નવા મુખ્યમંત્રી બનેલા તીરથસિંહ રાવત. જતાં પહેલાં નાનકડી અનાઉન્સમેન્ટ કે તમારે ઈ-બુક પરચેસ કરવી હોય છેલ્લા 6 મહિનાના કરંટ અફેરની જુલાઈથી ડિસેમ્બર સુધીના કરંટ અફેર કવર કરેલા છે. આમાં 69 રૂપીસ પ્રાઇસ છે. પેમેન્ટ કરીને 24 કલાકની અંદર ઈ-બુક તમને તમારા ઈમેલ આઈડીની અંદર મળી જશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ઓર્ડર કરવા માટેની ઈ-બુક પાર્ટ 2ની લિંકમાંથી તમે ઓર્ડર કરી શકો છો. આ સિવાય મંથલી ઈ મેગેઝિનમાં જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાનો અંક પબ્લિશ થઈ ચૂકેલો છે, બરાબર. જાન્યુઆરી 2021 અને ફેબ્રુઆરી 2021નો મંથલી ઈ મેગેઝિન 2021ની લિંકમાંથી તમે આ બંને પાર્ટ છે ઓર્ડર કરી શકો છો. આ બંનેની પ્રાઇસ છે 20 રૂપીસ જેવી છે, બરાબર. તો પેમેન્ટ કર્યાના 24 કલાકની અંદર ઈમેલ આઈડીમાં તમને ઈ મેગેઝિન મળી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.